વિડીયોની અંદર બે ભેંસ જોઈ રહ્યા છો. આ બે ભેંસ વેચવાની છે. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. 10-10, 11-11 લીટર દૂધ છે અને આ કિંમતમાં તમને ક્યાંય પણ ભેંસ મળશે નહીં. એવી સારી ભેંસ અને વ્યાજબી ભાવે વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ભેંસ છે અને પિયુષભાઈને આ બંને ભેંસ વેચી દેવાની છે. બંને ભેંસની ટોટલ જવાબદારી. વેતરની વાત કરું તો બંને ભેંસ બીજા વેતરમાં છે અને માત્ર 8 થી 10 દિવસની કાચી છે. આગળના વેતરમાં 10 લીટર ઉપર 10 થી 11 લીટર દૂધ હતું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ભેંસના માલિક પિયુષભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ બંને એકદમ સારી ભેંસ છે. સોજી ભેંસ છે. ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસ જોઈ શકો છો. પિયુષભાઈનો કોન્ટેક કરીને જો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. પેલા પિયુષભાઈનો કોન્ટેક કરીને આ ભેંસ રૂબરૂ તમે જોવા જજો. બંને બીજા વેતરમાં ભેંસ છે. 10 થી 11 લીટર દૂધ અને 8 થી 10 દિવસની કાચી. વ્યાવામાં 8 થી 10 દિવસની વાર છે. કિંમતની વાત કરું તો એક ભેંસની કિંમત 1,30,000 રાખેલી છે અને બીજી ભેંસની કિંમત 1,35,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. કોઈ પણ તમારે ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કુકાવાવ, જિલ્લો છે અમરેલી અને નવા બાદલપુર ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવાની હોય તો પિયુષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પિયુષભાઈ નામ અને તેમના નંબર 76,980 વાળા નંબર પર ફોન કરી બંનેમાંથી કોઈ પણ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.